online cookery series PaakShala in partnership with Cooking with Siddhi. રામબંધુની આ ઓનલાઈન કુકિંગ પાકશાળામાં તમે ઘણી બધી જાતની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવતા શીખી શકો છો, જે તમે બહુ જ આસાનીથી ઘરે પણ બનાવી શકશો. આજના આ એપિસોડમાં હું બનાવવાની છું હેલ્ધી ઓટ્સ અને મમરાનો ચેવડો, જે હેલ્ધી હોવાની સાથે સાથે ઘણો જ સ્વાદિષ્ટ પણ લાગે છે. તો તમે પણ જરૂર ટ્રાય કરજો. આજનો આ એપિસોડ ખૂબ જ ધ્યાનથી જોજો, કારણ કે એપિસોડના અંતમાં તમારા માટે એક ક્વિઝ છે અને ક્વિઝ જીતનારને એક્સાઇટિંગ પ્રાઇઝીસ પણ આપવામાં આવશે. ક્વિઝ જીતવા માટે તમારે બહુ મહેનત નથી કરવાની, બસ જે ક્વેશ્ચન પૂછવામાં આવે એનો સાચો જવાબ કમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો છે. ઓટ્સ અને મમરાનો હેલ્ધી ચેવડો બનાવવા માટે આપણને જોઈશે 450 ગ્રામ મમરા અને 150 ગ્રામ ઓટ્સ. તો ટોટલ મેં અહીંયા આગળ 600 ગ્રામ જેટલા મમરા અને ઓટ્સનું મિક્સચર લીધું છે. આજે હું ઓટ્સ અને મમરાનો ચેવડો બનાવવા માટે રામબંધુનો ચીવડા મસાલાનો ઉપયોગ કરવાની છું. આ ચીવડા મસાલાનું પેકેટ 100 ગ્રામનું છે અને પેકેટની ઉપર મેન્શન કરેલું છે કે જો તમે મમરાનો ચેવડો બનાવવા માંગતા હો તો 1 કિલો 200 ગ્રામ મમરા અને તળેલા પૌવાનો ચેવડો બનાવવા માંગતા હો તો 1 કિલો પૌવાનો ઉપયોગ કરો. પરંતુ હું આજે ઓટ્સ અને મમરાનો મિક્સ ચેવડો અડધી ક્વોન્ટિટીમાં બનાવવાની છું, એટલા માટે હું આ અડધું પેક વાપરીશ, એટલે કે હું 50 ગ્રામ મસાલાનો ઉપયોગ કરીશ. અને તમે પેકેટની પાછળની બાજુ ચેક કરશો તો ત્યાં આગળ પણ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આખી રીત મેન્શન કરેલી છે. આ ચેવડા મસાલો તૈયાર કરવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ પણ ચોખ્ખું લખેલું છે. તો બસ તમારે બીજો કોઈ પણ જાતનો મસાલો ઉપયોગમાં નથી લેવાનો, બસ આ એક જ પેકેટનો મસાલો જ ઉપયોગમાં લેવાનો છે અને આના સિવાય મીઠું પણ નથી નાખવાનું. એ ઉપરાંત આપણને જોઈશે 100 ગ્રામ તેલ. હું અડધું મસાલાનું પેકેટ વાપરવાની છું, એટલે કે 50 ગ્રામ મસાલો વાપરવાની છું, એટલા માટે મેં 100 ગ્રામ તેલ લીધું છે. પણ જો તમે આખું પેકેટ એટલે કે 100 ગ્રામ મસાલો વાપરવાના હોવ તો 200 ગ્રામ તેલ લેવાનું. 150 ગ્રામ સિંગદાણા, 1 ટેબલસ્પૂન જીરું, 50 ગ્રામ બદામ અને 50 ગ્રામ કાજુ. અહીંયા મેં ફક્ત બદામ અને કાજુનો ઉપયોગ કર્યો છે, પણ એના સિવાય તમારે જો સૂકી દ્રાક્ષ, સૂકા નારિયેળની સ્લાઇસીસ કે પછી બીજા કોઈ તમારા મનગમતા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. અને છેલ્લે આપણને જોઈશે થોડાક લીમડાના પત્તા. તો ઓટ્સ અને મમરાનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે મમરાને શેકી લઈશું. તો અહીંયા આગળ મેં ગેસ ચાલુ કરીને એક મોટા વાસણમાં મમરાને શેકવા માટે મૂકી દીધા છે. હવે આપણે મમરાને થોડી થોડી વારે હલાવતા રહીશું અને એકદમ કડક થાય ત્યાં સુધી શેકી લઈશું. જો તમારા ઘરે સરસ તડકો આવતો હોય તો 1-2 કલાક માટે મમરાને તડકામાં મૂકી દો, તો એને શેકવાની જરૂર નહીં પડે. ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખીને મમરાને શેકીશું, જેથી કરીને એ બળી ન જાય. તો મમરા સરસ રીતે શેકાઈ ગયા છે અને એકદમ કડક થઈ ગયા છે. તો મમરાને આપણે ચેક કરી લઈએ. મમરા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી લઈશું અને મમરાને સાઈડમાં ઉતારી લઈશું. રામબંધુ નાસિકની 25 વર્ષ જૂની અને જાણીતી ફૂડ બ્રાન્ડ છે, જેના મસાલા, મિક્સ મસાલા, તૈયાર લોટ ખૂબ જ વખણાય છે. રામબંધુની પ્રોડક્ટ્સ જેમ કે તૈયાર ચકલીનો લોટ અને તૈયાર પાપડનો લોટ, એમાં આપણે ઇન્સ્ટ્રક્શન પ્રમાણે તેલ અને પાણી એડ કરીને લોટ બાંધીને ચકલી અને પાપડ બહુ જ આસાનીથી ઘરે બનાવી શકીએ છીએ. આ ઉપરાંત રામબંધુની ઘણી બધી પ્રોડક્ટ્સ છે, જેમ કે કેસર મિલ્ક મસાલા, ચીવડા મસાલા, પોહા ચીવડા મસાલા, સેવ મસાલા, ચકલી મસાલા જેવી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીને આપણે ઘણા ઓછા સમયમાં ઘણી બધી જાતની વાનગીઓ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ ઉપરાંત કિચન કિંગ મસાલા, શાહી બિરયાની મસાલા, શાહી પનીર મસાલા, સ્પેશિયલ ગરમ મસાલા, હિંગ, ગળ્યું અથાણું, ખાટું અથાણું, અડદના પાપડ, મગના પાપડ જેવી કેટલી જાતની પ્રોડક્ટ્સ અવેલેબલ છે. તો તમે રામબંધુની વેબસાઇટ એટલે કે rambandu.com પર જઈને દેખી શકો છો અને ખરીદી શકો છો. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને એને ગરમ કરવા મૂકી દઈશું. એમાં 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા હું બદામ, સિંગદાણા અને કાજુને થોડાક જ તેલમાં સાંતળી લેવાની છું, પરંતુ જો તમારે એને તળવા હોય એટલે કે ડીપ ફ્રાય કરવા હોય તો પણ કરી શકો છો. હવે તેલ થોડુંક ગરમ થાય એટલે એમાં આપણે બદામ નાખી દઈશું.
બદામને આપણે હલાવીને તેલમાં મિક્સ કરી લઈશું અને ધીમા તાપે એને શેકી લઈશું. જો તમને લાગે કે તેલ થોડું ઠંડુ થવાયું છે તો ગેસને મીડિયમ ફ્લેમ ઉપર કરીને બદામને શેકી લઈશું, જેથી કરીને એ બળી પણ ન જાય અને અંદર સુધી સરસ રીતે શેકાઈ જાય. બદામ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે બદામને મમરાવાળા વાસણમાં એડ કરી દઈશું. તેલ સરસ રીતે નિતારીને એડ કરીશું, જેથી કરીને વધારે પડતું તેલ ના થઈ જાય. હવે આપણે આ પેનમાં સિંગદાણા નાખી દઈશું. સિંગદાણાને પણ મીડિયમ ફ્લેમ ઉપર રાખીને શેકીશું. સિંગદાણાને શેકાતા થોડી વાર લાગે છે અને કાજુ જલ્દીથી શેકાઈ જાય છે. તો આ સિંગદાણા અડધા શેકાઈ ગયા છે. તો હવે આપણે આમાં કાજુ એડ કરી દઈશું. કાજુ અને સિંગદાણાને મિક્સ કરી લઈશું. ગેસને થોડા ધીમા તાપે રાખીશું અને કાજુ અને સિંગદાણા બંનેને કડક થાય ત્યાં સુધી શેકી લઈશું. જો તમે આ રીતે ડ્રાયફ્રૂટ્સને નોનસ્ટિક પેનમાં શેકશો તો એકદમ ઓછા તેલમાં પણ સરળતાથી શેકાઈ જશે. હવે આપણે કાજુ અને સિંગદાણાને પણ મમરામાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે પેનમાં હજી પણ તેલ બચ્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં જીરું નાખી દઈશું. જીરાને તેલમાં મિક્સ કરી લઈશું અને થોડી સુગંધ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. જીરું શેકાઈ ગયું છે તો હવે આમાં આપણે લીમડાના પત્તા નાખી દઈશું. ગેસને આપણે ધીમા તાપે જ રાખીશું અને લીમડાના પત્તાને અને જીરુંને થોડું ધ્યાનથી શેકી લઈશું, કારણ કે એક ચટકી પણ શકે છે. હવે આપણે આમાં ઓટ્સ નાખી દઈશું. ઓટ્સને વઘારમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને મીડિયમ ફ્લેમ ઉપર કરી લઈશું અને થોડું ચલાવતા ઓટ્સને શેકી લઈશું. જો તમે આ રીતે જીરું અને લીમડાનો વઘાર કરીને એમાં ઓટ્સને શેકશો તો ફ્લેવર ખૂબ જ સારો આવશે અને ચેવડો પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. ઓટ્સ પણ સરસ રીતે શેકાઈ ગયા છે તો ગેસ બંધ કરી લઈશું અને ઓટ્સને પણ મમરાવાળા વાસણમાં એડ કરી દઈશું. હવે પેનને ફરીથી ગરમ કરવા મૂકી દઈશું અને એની અંદર આપણે જે 100 ગ્રામ તેલ લીધું હતું એ ઉમેરી દઈશું. તેલને આપણે ઉકાળવાનું નથી કે નથી ઠંડુ રાખવાનું, બસ તેલને થોડું ગરમ થઈ જવા દેવાનું છે. તેલને ચેક કરવા માટે તેલમાં આપણે એક સૂકું લાલ મરચું નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ સરસ ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કરી લઈશું અને તેલને થોડું નવશેકું થાય ત્યાં સુધી ઠંડુ કરી લઈશું. ધ્યાન રાખજો કે તેલ એકદમ ઠંડુ ના થઈ જાય, થોડું નવશેકવું હોય. હવે રામબંધુનો જે ચીવડા મસાલો છે એનું મેં અડધું પેકેટ લીધું છે, એ તેલમાં નાખી દઈશું. હવે આ મસાલાને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ધ્યાન રાખજો કે આપણે ગેસ ચાલુ નથી કરવાનો, બસ આ તેલમાં મિક્સ કરી લેવાનું છે. તો મેં મસાલાને તેલમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે એને મમરાવાળા વાસણમાં ઉમેરી દઈશું. મમરામાં ઉમેરતા પહેલા મસાલા મિક્સરને એકવાર આપણે થોડું હલાવી લઈશું, જેથી કરીને તેલ અને મસાલો સરસ એકદમ રીતે મિક્સ થયેલો હોય. હવે આપણે ફટાફટ 2 ચમચાની મદદથી બધી સામગ્રીને એકસાથે મિક્સ કરી લઈશું. રામબંધુના આ ચેવડા મસાલામાં ગળપણ ખટાશ નથી, તો જો તમને ચેવડો ગળપણ ખટાશવાળો બનાવવો હોય અથવા તો પસંદ હોય તો તમે રામબંધુનો પોહા ચેવડા મસાલો વાપરી શકો છો કે જેમાં ગળપણ ખટાશ અવેલેબલ છે. તો તમે જોઈ શકો છો કે બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો આપણો હેલ્ધી અને ટેસ્ટી ઓટ્સ મમરાનો ચેવડો બિલકુલ તૈયાર છે.
તમે જોયું ને કે મેં આ ચેવડો બનાવવા માટે રામબંધુના ચેવડા મસાલાનો ઉપયોગ કર્યો છે. એના સિવાય બીજા એક પણ મસાલાનો ઉપયોગ નથી કર્યો. અને રામબંધુના ચેવડા મસાલાના પેકેટ ઉપર મેન્શન કર્યું છે એ પ્રમાણે માપસર બધી વસ્તુઓ લઈને મેં ચેવડો બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો એકદમ પરફેક્ટ આવી ગયો છે અને તેલ પણ સહેજ બી વધારે નથી. તો હવે તો તમને ખબર પડી જ ગઈ હશે કે રામબંધુના ચેવડા મસાલાનો ઉપયોગ કરીને ચેવડો બનાવવો કેટલું સહેલું છે. તો આપણો આ તૈયાર ચેવડો ઠંડો થાય એટલે એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી લેવાનો, જેથી કરીને એ ખરાબ ન થાય. તો તમે લોકોએ જોયું ને કે હેલ્ધી ઓટ્સ મમરાનો ચેવડો ઘરે બનાવવો કેટલો સરળ છે. જો તમને લોકોને આજનો આ એપિસોડ પસંદ આવ્યો હોય તો રામબંધુના ફેસબુક પેજને લાઈક અને ફોલો કરજો, જેથી તમને લોકોને યમ્મી રેસીપી એપિસોડ્સ ઓફ પાકશાળાના નિયમિત અપડેટ્સ મળતા રહે. રામબંધુ તરફથી આપ સૌને હેપી દીપાવલી અને 1 મિનિટ ક્યાંય જતા નહીં, ક્વિઝ માટે તૈયાર થઈ જાઓ.